नमस्ते, गुड मॉर्निंग स्टूडेंट्स. ऑन द बीयर बुक्स इज रियुषा कॉलेज ऑफ कॉमर्स मैनेजमेंट एंड कंप्यूटर एजुकेशन. आई एम अमित संघवी, वार्मली वेलकम्स ऑल ऑफ यू. लेट्स स्टार्ट टुडेज सेशन. फ्रॉम द स्टार्टिंग वी आर टेकिंग कमेंट लेक्चर ऑफ this subject. For students of class BCom semester 2, their subject title is e-commerce and use of RDBMS, and for the students of class BBA semester 2, and their subject is IT tools for business. Syllabus copy જે એપ્લિકેશન છે એ પ્રમાણે સૌથી પહેલા બીકોમ સેમેસ્ટર 2 નો કોર્સ, પછી બીબીએ સેમેસ્ટર 2 નો કોર્સ. અત્યારે આપણે યુનિટ 1 ચાલી રહ્યું છે અને આજે ડે 5 છે. ઇટ્સ અ ડે 5. Unit 1, database and its objects. અત્યાર સુધીમાં આપણે જે કમ્પ્લીટ કર્યું છે એ છે ઇન્ટ્રોડક્શન ટુ એક્સેસ ડેટાબેઝ, એમાં એ ડેટાબેઝ, પછી બી ઓબ્જેક્ટ્સ, એડવાન્ટેજીસ ઓફ ડેટાબેઝ, ડેટાબેઝ ઓબ્જેક્ટ્સ, ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમનો કોન્સેપ્ટ, રિલેશનલ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ એટલે કે RDBMS નો કોન્સેપ્ટ, MS Access શું છે એનું કન્ટેન્ટ, થિયોરિકલ કોન્સેપ્ટ એનો, ફીચર્સ, એની લાક્ષણિકતાઓ. ત્રીજા લેક્ચરમાં આપણે જોયું હતું ડેટાબેઝના તમામ ઓબ્જેક્ટ્સ, જે 7 ઓબ્જેક્ટ મેઇન આવે છે, ટેબલ, ક્વેરી, ફોર્મ, રિપોર્ટ, મેક્રો, મોડ્યુલ એન્ડ પેજ. આ મેઇન 7 ઓબ્જેક્ટ છે ડેટાબેઝના. ત્યારબાદ ફોર્થ એટલે કે લાસ્ટ લેક્ચરની અંદર આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક જે જોયો એ છે એક્સેસ ડેટા ટાઈપ્સ. એમાં આ ડેટા ટાઈપ્સનો કોન્સેપ્ટ ખાસ જોજો. હવે પછી આપણે પ્રેક્ટિકલનો કોન્સેપ્ટ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. તો ડેટા ટાઈપ્સ મેઇન છે, ઓબ્જેક્ટ્સ બધા મેઇન છે. આ બધું ખબર હશે તો તમને આગળ ઇઝીલી ફાવશે. ટેક્સ્ટ, મેમો, નંબર, ડેટા, ડેટ એન્ડ ટાઈમ, કરન્સી, ઓટો નંબર, યસ ઓર નો, ઓએલયુ ઓબ્જેક્ટ, હાઇપરલિંક, એટેચમેન્ટ, લુકઅપ વિઝાર્ડ. આ 11 ડેટા ટાઈપ્સ અને ઓબ્જેક્ટ નેમિંગ રૂલ, આટલું ટોપિક આપણે કમ્પ્લીટ કર્યા. ઇટ્સ ટુડે ઇટ્સ અવર પાર્ટ 5. આજે આપણે જોશું કે એક્સેસમાં પ્રેક્ટિકલી કઈ રીતે કરશું. પહેલું છે ક્રિએટિંગ અ ડેટાબેઝ. એમાં ફર્સ્ટ સેક્શન સ્ટાર્ટિંગ એમએસ એક્સેસ ટુ સ્ટાર્ટ માઇક્રોસોફ્ટ એક્સેસ, ફોલોઈંગ સ્ટેપ્સ આર ગિવન. ક્લિક ઓન સ્ટાર્ટ બટન, ક્લિક ઓન ઓલ પ્રોગ્રામ્સ મેનુ, સિલેક્ટ માઇક્રોસોફ્ટ ઓફિસ, ક્લિક ઓન માઇક્રોસોફ્ટ એક્સેસ 2007 ઓપ્શન. તમારા સિલેબસમાં 2007 છે એટલે તમારી ટેક્સ્ટબુક જે આપણે યુઝ કરી રહ્યા છીએ આ ટેક્સ્ટબુક. ઓકે, વેઇટ, ટેક્સ્ટબુક તરીકે આપણે અહીંયા આઈટી ટૂલ્સ ફોર બિઝનેસની બુક યુઝ કરી રહ્યા છીએ. ખાસ ધ્યાન રાખજો, શ્રી જમનાદાસ એન્ડ કંપનીની આ ટેક્સ્ટબુક આવે છે. તો અહીંયા તમારા સિલેબસમાં એક્સેસ 2007નું ટેક્સ્ટબુકમાં આપેલું છે. તો એના સ્ટેપ્સ છે, ક્લિક ઓન સ્ટાર્ટ બટન, ક્લિક ઓન ધ ઓલ્ડ પ્રોગ્રામ્સ મેનુ, માઇક્રોસોફ્ટ ઓફિસ, અને એમાં 2007 ઓપ્શન એક્સેસ તમારે પસંદ કરવાનું રહેશે. યુ વિલ ગેટ ધ ગેટિંગ સ્ટાર્ટેડ વિથ માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેસ ડાયલોગ બોક્સ, વેર યુ કેન સ્પેસિફાય વેધર યુ વોન્ટ ટુ. હવે અહીંયા આ કઈ રીતે કરશું એ હું તમને બતાવી દઉં.
અહીંયા મારા કમ્પ્યુટર ની અંદર એક્સેસ 2013 ઇન્સ્ટોલ કરેલ છે 13 છે તો એની અંદર જ્યારે પણ તમે ઉપલેખ કીધા એ પ્રમાણે સ્ટેપ લેશો એટલે એમએસ એક્સેસ નો આવો સ્ક્રીન તમારો ઓપન થાય છે ઓકે જેની અંદર તમે બ્લેન્ક ડેટાબેઝ સિલેક્ટ કરી શકો છો એ સિવાય અલગ અલગ ઓપ્શન્સ આવ્યા છે હવે મારા સ્ક્રીનમાં क्रिएट ब्लैंक डेटाबेस क्रिएट डेटाबेस यूजिंग विथ द हेल्प ऑफ टेम्पलेट और त्रण थर्ड ऑप्शन है ओपन एंड एक्जिस्टिंग डेटाबेस एक्सेस से ही एनाथी ओपन थाई छे बराबर हां तो सबसे पहला है तुम ध्यान से जोसो तो ऑप्शंस तरीके तुम्हारे आखा को मैक्सिमाइज तुम कर सको छो पर हूं साथ-साथ थ्योरी और प्रैक्टिकल समझाती रहूं छु तो यहां मने ब्लैंक डेस्कटॉप डेटाबेस आओ एक ऑप्शन मिले छे एनाथी मने ब्लैंक फाइल આવશે ए सी वाई नीचे जे काई पण આપ્યા છે એ રેડીમેડ બધા ટેમ્પલેટ્સ છે અમે જે સેકન્ડ ઓપ્શન કીધું ને ક્રિએટ અ ડેટાબેઝ વિથ ધ હેલ્પ ઓફ ટેમ્પલેટ્સ તો અહીંયા આ જે છે એ ટેમ્પલેટ્સ છે માસ્ક પહેરવું જરૂરી છે પણ નહીં ફાવતું અત્યારે રેકોર્ડિંગમાં ક્રિએટ અ ડેટાબેઝ વિથ ધ હેલ્પ ઓફ ટેમ્પલેટ્સ તો આ બધા રેડીમેડ ટેમ્પલેટ આપેલા છે ન્યુટ્રિશન ટ્રેકિંગ છે ચેરિટેબલ કન્ટ્રીબ્યુશન છે મતલબ અલગ અલગ પ્રકારના જે જરૂર હોય જેવી રિક્વાયરમેન્ટ કોલ ટ્રેકર છે એના રેડીમેડ તમને ટેમ્પલેટ્સ તૈયાર બનાવેલા એક્સેસ ડેટાબેઝ છે જેમાં તમારી જરૂરિયાત પ્રમાણે તમે મોડિફિકેશન કરી શકશો અને થર્ડ છે ઓપન એન એક્ઝિસ્ટિંગ ડેટાબેઝ તો આ ઓપ્શન આપણને અહીંયા મળે છે ઓપન અધર ફાઇલ એટલે ઇન શોર્ટ ખાસ યાદ રાખજો જે કંઈ પણ અત્યારે 7 નું અત્યારે તમારે લેફ્ટ હેન્ડ સાઈડ આપણે રાઈટ હેન્ડ સાઈડ જે મટીરીયલ આપ્યું છે એ 7 નું છે આપણી પાસે સોફ્ટવેર છે 2013 છે તો એડવાન્સ વર્ઝન હશે એમાં થોડુંક નવું એડ થયું હશે થોડુંક આગુ પાછું હોય પણ ઓપ્શન સ્વતંત્ર મળી જાય છે સેમ વે 2007 નો સ્ક્રીન સપોઝ તમે જોશો તમારી પાસે 2007 નું ઓફિસ અને માં એક્સેસ 2007 તમે જોશો તો એમાં આ ત્રણ ઓપ્શન ક્યાંક મળી રહેશે પહેલા જ સ્ક્રીન તો ખાસ જ્યારે પણ એક્સેસ આપણે ઓપન કરીએ પછી એ 2007 હોય 2013 હોય 2016 હોય કોઈ પણ પ્રકારનું વર્ઝન હોય ઓફિસનું એમાં મેઇન તમારે પહેલા ત્રણ ઓપ્શન આવે છે બ્લેન્ક કે પ્રાકી કોરીફાઈ સેકન્ડ છે ક્રિએટ અ ડેટાબેઝ વિથ ધ હેલ્પ ઓફ ટેમ્પલેટ્સ એટલે આપણે રેડીમેડ ફાઇલ મતલબ ટેમ્પલેટ્સ તૈયાર મળે છે અને ત્રીજું જો ઓલરેડી આપણે બનાવેલી ફાઇલ છે તો આપણીમાં કામ કરવું છે તો આપણીમાં કામ કરી શકશું તો જ્યારે પણ આ ત્રણમાંથી આપણે એક લેશું અહીંયા હું બ્લેન્ક પર ક્લિક કરું છું પહેલી વખત આપણે જ્યારે ફાઇલ બનાવી છે ત્યારે થિયરીમાં થોડું આગળ લઈ લઈએ ક્રિએટિંગ બ્લેન્ક ડેટાબેઝ મેં તમને કીધું એ જ પ્રમાણે થોડું ઝૂમિંગ ઓછું કરી નાખીએ એટલે આપણને દેખાય કન્ટેન્ટ પ્રોપર ઓકે ડન ટુ ક્રિએટ અ બ્લેન્ક ડેટાબેઝ ફોલો ધ ગિવન સ્ટેપ્સ ઓન ધ ઓપનિંગ સ્ક્રીન ક્લિક બ્લેન્ક ડેટાબેઝ એટલે આ છે એ ઓપનિંગ સ્ક્રીન કહેવાય બરાબર એની અંદર અહીંયા આપણે સૌથી પહેલા જ મેં તમને બતાવ્યું તો એ પ્રમાણે અહીંયા બ્લેન્ક ડેસ્કટોપ ડેટાબેઝ નું ઓપ્શન મળે છે ઇટ હેલ્પ્સ યુ ટુ ક્રિએટ અ ન્યુ ડેટાબેઝ ટાઈપ એટલે અહીંયા પણ હું ક્લિક કરીશ એટલે અહીંયા ફાઇલ નેમ આવી ગયું અહીંયા એક દેખાય છે ટાઈપ ઇન ધ ન્યુ ફાઇલ નેમ ઇન ધ ફાઇલ નેમ ટેક્સ્ટ બોક્સ એટલે આપણને ટેક્સ્ટ બોક્સ મળે છે એમાં ડેટાબેઝ 2 લખેલું આવ્યું છે ક્લિક ધ ફોલ્ડર આઇકન ટુ બ્રાઉઝ ધ લોકેશન ઓફ ધ ફોલ્ડર વેર યુ વોન્ટ ટુ સેવ ધ ડેટાબેઝ અહીંયા જે ફોલ્ડર આઇકન છે એના પર ક્લિક કરીએ તો એ આપણને પૂછશે કે આપણે ફાઇલ ક્યાં સેવ કરવી છે તો અહીંયા હું ક્લિક કરું છું અહીંયા મને સી ડ્રાઈવ માં જ કરવું છે એટલે આ ડેટાબેઝ તરીકે હું કરી નાખીશ પણ અત્યારે હું કોલેજ નું ડેટાબેઝ બનાવું છે એટલે નામ હું એનું કોલેજ આપી દઉં છું ઓકે તો ફાઇલ નેમ એ લખું છું ક્લિક ક્રિએટ ઓપ્શન અ ન્યુ ડેટાબેઝ ક્રિએટેડ વિથ ધ બ્લેન્ક ટેબલ ટાઇટલ ડેટાબેઝ 1 એન્ડ ઇટ્સ અ ડેટા શીટ વ્યૂ હવે હું ઓકે આપું છું અને અહીંયા તમે ધ્યાનથી જોશો તો એક્સેસ 2007 અને એના પછીના જેટલા વર્ઝન છે એમાં કોલેજ છે ડેટાબેઝ નું નામ છે અને એના પછી ડોટ કર્યો છે અહીંયા ડોટ સેપરેટ પાડે છે નામ અને એક્સટેન્શન
तो तुम्हारा एमसीक्यू पूछाय छे अलग अलग प्रकार की कॉम्पिटिटिव एग्जाम में, तो एक्सेस नी अंदर फाइल नु एक्सटेंशन छे ए छे ए डबल सी डी बी एक्सेस डेटाबेस, पांच अक्षर नु आ एक्सटेंशन छे। હવે હું ક્રિએટ ઉપર ક્લિક કરીશ એટલે મારી નવી ફાઇલ બની જશે। ધ્યાનથી જોશો તો અહીંયા ઉપર કોલેજ નામનો ડેટાબેઝ નું નામ આવી ગયું છે, એમાં ડેટાબેઝ 1 છે એટલે ડેટાબેઝ 1 છે। ઇટ્સ અ ડેટા શીટ વ્યૂ, ત્રણ અલગ અલગ પ્રકારના વ્યૂઝ હોય છે તો આ ડેટા શીટ વ્યૂ ઓપન છે, એમાં બાય ડિફોલ્ટ એક નવું ટેબલ ક્રિએટ થઈને આવી જાય છે। લખ્યું છે ધ બ્લેન્ક ડેટાબેઝ ઓપન્સ ઇન અ ન્યુ વિન્ડો where you can create database objects like tables, query, reports, etc. form બધું તમે બનાવી શકો છો। I hope કે તમને આટલું સમજણ આવશે। હવે આગળ વધીએ। create a database using templates, આ તમને ફાવી ગયું છે? ઓકે ચલો આટલું ફાવી ગયું। હવે હું આને ફાઇલ માંથી ન્યુ આપું છું। ઓકે તો ઓન ધ ઓપનિંગ સ્ક્રીન ક્લિક લોકલ ટેમ્પલેટ્સ ઓર સેમ્પલ ટેમ્પલેટ્સ, આપણે એવું નથી, આપણે કેવું છે કે અહીંયા ઓટોમેટિક બધા ટેમ્પલેટ્સ આપી દીધા છે। 2007 માં આ રીતે તમારે પર્ટીક્યુલર કેટેગરી વાઇઝ ટેમ્પલેટમાં જવું પડશે। નેક્સ્ટ એમાં કીધું છે ઓફિસ એમએસ ઓફિસ માઇક્રોસોફ્ટ એક્સેસ વિલ શો ઓલ ધ અવેલેબલ ટેમ્પલેટ્સ, અહીંયા આપણને ઓટોમેટિક પહેલેથી જ મળી જાય છે જેટલા ટેમ્પલેટ્સ અવેલેબલ છે। સિલેક્ટ અ ટેમ્પલેટ ઓફ યોર ચોઈસ, કોઈ પણ એક તમે લઈ શકો છો। ટાઈપ ઇન ધ ન્યુ ફાઇલ નેમ, ધ ફાઇલ નેમ ટેક્સ્ટ બોક્સ, ક્લિક ધ ફોલ્ડર આઇકન ટુ બ્રાઉઝ, જે પ્રોસેસ આપણે કહી દીધી એ જ પ્રમાણે કરશું। તો ફોર એક્ઝામ્પલ મારે કોલ ટ્રેકરનો ડેટાબેઝ બનાવવો છે તો એના ઉપર ક્લિક કરીશ, નામ આપી દઈશ કોલ ટ્રેકર, અને ક્રિએટ ઉપર ક્લિક કરી દઈશ। લખું છે આ સ્ટેપ્સ, ક્લિક ધ ફોલ્ડર આઇકન ટુ બ્રાઉઝ ધ લોકેશન ઓફ ધ ફોલ્ડર, આપણે લોકેશનમાં જવું હોય તો જઈ શકીએ છીએ। અત્યારે જે છે ડિફોલ્ટ માં કોઈ ઇશ્યુ નથી। પછી ટાઈપ કરી નાખું નામ અને ક્રિએટ ઉપર ક્લિક કરીશ એટલે ઓટોમેટિક મારે આવી જશે। અત્યારે ડાઉનલોડની પ્રોસેસ ચાલુ છે, અત્યારે મારે નથી કરવું, આ પ્રોસેસ કરશું એટલે આપણને તૈયાર ટેમ્પલેટ મળી જશે। અત્યારે હું આ કેન્સલ આપી દઉં છું, તમે કેન્સલ આપતા નહીં, ઓકે, અને ક્લોઝ હું આપી દઉં છું, એસ્કેપ આપી દઈએ, જૂની ફાઇલમાં આપણે પાછા આવી ગયા। ઓકે હવે કોમ્પોનન્ટ્સ ઓફ માઇક્રોસોફ્ટ એક્સેસ, આજે એક્સેસની આપણે જે ખોલી ને સ્ક્રીન એના પાર્ટ, સૌથી પહેલા તમે લોકો શીખા હાઉ ટુ સ્ટાર્ટ એમએસ એક્સેસ, તો અહીંયા વિન્ડો બટનની અંદર આપણે જ્યારે વર્ડ એક્સેલ ખોલીએ છીએ એમાં જે એક્સેસ ખુલશે આપણને, ત્યારબાદ ડેટાબેઝ બનાવતા શીખ સોરી, અને હવે એની અંદર જ્યારે પહેલો સ્ક્રીન આવે છે તો એ સ્ક્રીનમાં કયા ભાગને શું કહેવાય, તો એને સ્ક્રીન કોમ્પોનન્ટ્સ કહેવાય। કોમ્પોનન્ટ્સ ઓફ ધ માઇક્રોસોફ્ટ એક્સેસ આર શોન બિલો ઇન ધ બિલો ફિગર, એટલે બિલો ની પણ અહીંયા આપણે સાઈડમાં દેખાય છે આ ફિગરમાં, બરાબર। ક્વિક એક્સેસ ટૂલ બાર, રિબન, ટાઇટલ બાર, સ્ટેટસ બાર, ઝૂમ, સ્લાઇડર પરફોર્મ ધ સેમ ફંક્શન્સ એઝ ઇન ધ એમએસ ઓફિસ એપ્લિકેશન, બધી જ એપ્લિકેશનમાં કોમન બધા જે કોમન છે એ કહી દીધા। ક્વિક એક્સેસ ટૂલ બાર એટલે કયું, આ જે છે એને ક્વિક એક્સેસ ટૂલ બાર કહેવાય, આ બરાબર લખું છું, જો કસ્ટમાઇઝ ક્વિક એક્સેસ ટૂલ બાર કમ્પ્લીટ, આ કોમન છે એમએસ માઇક્રોસોફ્ટ ઓફિસ ની કોઈ પણ એપ્લિકેશનમાં કામ કરશો તો આટલી વસ્તુ કોમન આવશે। પછી છે રિબન, તો આ જે આપ્યું છે ને કમાન્ડ માટે આને રિબન કહેવાય, કે જેના પર સપોઝ મારે નથી જોતું તો કસ્ટમાઇઝ કોલ અપ ધ રિબન વેવ વ્યૂ, આ જે જે ની જે બારમાં તમને કોઈ પણ ટેબ ઉપર ક્લિક કરતા આનો કન્ટેન્ટ જોવા મળે છે એને રિબન કહેવાય। પછી ટાઇટલ બાર, સપોઝ આ કોલેજ ડેટાબેઝ અને એનો પાથ આપ્યો છે એને ટાઇટલ બાર કહેવાય। પછી આપ્યું છે સ્ટેટસ બાર, નીચે આ જે છે ડેટા શીટ વ્યૂમાં આપણે બાય ડિફોલ્ટ ખુલે નંબર લોક ઓન છે મારા કીબોર્ડનું, તો આ જે દેખાડે એ સ્ટેટસ બાર કહેવાય। પછી ઝૂમ સ્લાઇડર પરફોર્મ, આ જે છે એ સ્લાઇડર પરફોર્મ ઉપર નીચે જોઈ શકાય છે, આ તમામ છે એ કોમન છે, તમે વર્ડ ખોલો એક્સેલ ખોલો પાવરપોઈન્ટ બધામાં કોમન આવશે એટલા માટે કોમન કીધું છે। હવે આપણે ડિટેલમાં જોઈએ તો સૌથી પહેલા ટાઇટલ બાર લઈ લઈએ,
This is the top most bar that displays the title. અહીં આપણે જે કોલેજ ડેટાબેઝ આખી લાઈન દેખાય છે આ ટાઇટલ બાર પહેલી ફર્સ્ટ લાઈન બરાબર ટાઇટલ બાર અપીયર્સ એટ ધ ટોપ ઓફ ધ વિન્ડો એન્ડ ડિસ્પ્લેસ ધ નેમ ઓફ ધ એક્ટિવ ડેટાબેઝ એક્ટિવ ડેટાબેઝ નું નામ એટલે આપણો એક્ટિવ ડેટાબેઝ કયો છે ત્યારે કોલેજ તો અહીંયા કોલેજ આપણને જે અહીંયા દેખાઈ રહ્યું છે ડન By default, it displays the path of the folder which it is stored. એટલે કઈ નાખીધું હોય આપણે તો by default એ પોતાની રીતે દેખાય છે. અંદર મેં ચેન્જીસ નથી કર્યા તો user9192/document આ એનો ડિફોલ્ટ પાથ છે તો એ દેખાડે છે. It also provides tools for managing the program and the program window. તમામ પ્રકારના ટૂલ્સ પણ આપણે અહીં જોવા મળે છે. ત્યારબાદ ઇટ શોઝ ધ નેમ ઓફ ધ ડેટાબેઝ ક્રિએટેડ યે આપણે જે ડેટાબેઝ હતા ક્રિએટ કર્યો કોલેજ એ દેખાડે છે તો મિનિમાઇઝ મેક્સિમાઇઝ એન્ડ રિસ્ટોર બટન આ છે મિનિમાઇઝ આ છે મેક્સિમાઇઝ અને રિસ્ટોર બંને બટન કોમન આવે અને ત્રીજું છે ક્લોઝ આર ઓલસો પ્રેઝન્ટ ઇન ધીસ એરિયા એટલે આટલું કમ્પ્લીટ કરો એટલે આપણું ટાઇટલ બાર પતી ગયું ઓકે સેકન્ડ આવે છે માઇક્રોસોફ્ટ ઓફિસ બટન તો માઇક્રોસોફ્ટ ઓફિસ બટન જે છે બરાબર 2013 ની અંદર અહીંયા ઓફિસ બટન નથી પણ ડાયરેક્ટ ફાઇલ મેનુમાં આવી જાય છે ઇટ ઇઝ ધ બટન ઓન ધ લેફ્ટ સાઇડ ઓફ ધ ટાઇટલ બાર ઇટ કન્ટેન્સ કમાન્ડ લાઈક ન્યુ ઓપન સેવ સેવ એઝ બ્રીડ 2007 કે એની પહેલાના વર્ઝન જે છે એમાં અહીંયા 7 ની અંદર ખાસ અહીંયા એક સર્કલમાં વિન્ડોઝ બટન આવતું હતું એને માઇક્રોસોફ્ટ ઓફિસ બટન કહેવાય જેના પર ક્લિક કરો એટલે આ બધા ઓપ્શન મળતા હતા હવે 2013 માં અહીંયા ફાઇલ ની ટેબ તમને મળે છે ઓપ્શન્સ આ છે અહીંયા છે એ જ બધા ઓપ્શન ત્યાં ઓફિસ બટનમાં મળશે ત્યાંથી જુઓ તો ન્યુ ઓપન સેવ સેવ એઝ પ્રિન્ટ આ બધા બટન અહીંયા 2007 માં ઓફિસ બટનમાં મળે છે અને અહીંયા આપણને ફાઇલ ટેબની અંદર મળે છે કમ્પ્લીટ આપણે હંમેશા અપડેટેડ જ રહેવાનું તમને 2007 નું અહીંયા જમણી બાજુ આપ્યું છે અને 2013 નું હું તમને લાઈવ દેખાડી રહી છું ક્વિક એક્સેસ ટૂલ બાર જે અહીંયા આપણે વાત થઈ આ ક્વિક એક્સેસ ટૂલ બાર કહેવાય ધીસ ટૂલ બાર અપીયર્સ એટ ધ ટોપ લેફ્ટ કોર્નર ઓફ ધ એમએસ એક્સેસ ટોપ લેફ્ટ કોર્નર ઉપર દેખાશે તમને ઓન ધ ટાઇટલ બાર હેવિંગ થ્રી બટન્સ અવેલેબલ બાય ડિફોલ્ટ લાઈક સેવ અન્ડુ અને રીડુ અહીંયા તમે ધ્યાનથી જોશો તો બાય ડિફોલ્ટ ત્રણ બટન મળ્યા સેવ છે આ અન્ડુ છે અને આ રીડુ ઇટ હેઝ સમ ઓફ ધ મોસ્ટ ફ્રીક્વન્ટલી યુઝ્ડ કમાન્ડ ઇન એમએસ એક્સેસ તો આ નોર્મલી વધારે વપરાતા કમાન્ડ્સ છે એટલા માટે એ તમને ત્યાં ક્વિક એક્સેસમાં જોવા મળે છે ક્વિક નો મતલબ શું ઝડપથી તમે એ જોઈ શકો એપ્લાય કરી શકો તો ક્વિક એક્સેસ નેક્સ્ટ છે યુ કેન કસ્ટમાઇઝ ધ ટૂલ બાર એઝ ટુ ચેન્જ ઓર એડ મોર બટન ઓન ઇટ કઈ રીતે સોરી તો અહીંયા ક્લિક કરશું એટલે કસ્ટમાઇઝ ક્વિક એક્સેસ ટૂલ બારમાં તમારે બીજા બટન જોતા ન્યૂ છે ઓપન છે જેટલા પણ કમાન્ડ્સ છે જોતા હોય તો એ સિવાય તમે એડ કરાવી શકો છો અત્યારે ઇનફ છે એટલે મારે નથી જોતા તો હું કાંઈ ક્લિક કરી દઈ નથી એટલે આપણે કમ્પ્લીટ કર્યું ક્વિક એક્સેસ થર્ડ છે રીબન તો આ જે છે એને રીબન કહેવાય હોમમાં ક્લિક કરીએ કે આના પર ક્લિક કરીએ તો જે આપણને કમાન્ડ્સ જે પટ્ટા પર જોવા મળે છે ઇટ કન્ટેન્સ અ કમાન્ડ ધેટ કેન બી પરફોર્મ અગેન્સ્ટ ધ ડેટાબેઝ ઓબ્જેક્ટ્સ બધા અલગ અલગ પ્રકારના કમાન્ડ છે These commands are classified under group in different tabs. અહીંયા અલગ અલગ ગ્રુપ પડ્યા છે ફાઇન્ડ ગ્રુપ છે રેકોર્ડ છે અહીંયા ક્રિએટ માં જઈએ ક્રિએટ ની અંદર તમને આ ટેબલ છે આખો ગ્રુપ થયું ક્વેરી ગ્રુપ થયું ફોર્મ ગ્રુપ થયું રિપોર્ટ ગ્રુપ થયું મેક્રો અને કોડ ગ્રુપ થયું બરાબર આ ટેમ્પલેટ્સ નું ગ્રુપ આવ્યું તો જે રિબન છે રિબન એ રિબન ની અંદર પાર્ટીશન કરવામાં આવે જે પાર્ટીશન છે એને આપણે ગ્રુપ તરીકે ઓળખશું નેક્સ્ટ આવે છે નેવિગેશન પેન તો નેવિગેશન પેન કોને કહેશું નીચે જે આવે છે આ આ નેવિગેશન પેન કહેવાશે જો વેવ વ્યૂ હાઈડ થઈ ગયું આ નેવિગેશન પેન લખેલું દેખાય છે અહીંયા હું ક્લિક કરું તો આવી જશે ધીસ ઇઝ અ વર્ટિકલ પેન અવેલેબલ ટુ ધ લેફ્ટ સાઈડ ઓફ ધ એમએસ એક્સેસ વિન્ડો આ ડાબી બાજુ આપણને જોવા મળે છે ડિસ્પ્લે ધ લિસ્ટ ઓફ ઓલ ધ ડેટાબેઝ ઓબ્જેક્ટ્સ તમે ટેબલ બનાવશો તમે ક્વેરી બનાવશો તમે ફોર્મ બનાવશો મેક્રો મોડ્યુલ કાઈ પણ બનાવો જે કાઈ પણ આ ડેટાબેઝ માં તમે બનાવો છો લિસ્ટ અહીંયા મળશે
It displays the list of all the database objects created in the current database under the various object categories. To hide navigation pane, click the double arrow in the top right corner. હવે મારે આ નથી જોતું, અહીંયા ક્લિક કરીશ ડબલ એરો, બરાબર? તો હાઈડ થઈ ગયું, ડન. નેવિગેશન પેન દેખાશે ખરા, કારણ કે હાઈડ છે એટલે શું છે આપણને ન ખ્યાલ, એટલે નામ લખેલું આવે છે. ફરી પાછું અહીંયા ક્લિક કરશું તો આવી ગયું. તો જરૂર હોય તો દેખાડો, ન જરૂર હોય તો એને હાઈડ કરી દો, કમ્પ્લીટ. દેન આવે છે રેકોર્ડ નેવિગેશન બાર. તો રેકોર્ડ નેવિગેશન બાર છે એને અહીંયા કહેવાય. તો રેકોર્ડ નેવિગેશન બાર એલાઉઝ ટુ નેવિગેટ થ્રુ રેકોર્ડ્સ. અહીંયા નીચે તમે જુઓ છો તો આને રેકોર્ડ નેવિગેશન બાર કહેવાય. અહીંયા મારી પાસે કોઈ મલ્ટીપલ રેકોર્ડ્સ છે નહીં, આ સિમ્પલ એક નાના હું ટેબલ હું બનાવું છું એટલે તમને આઈડિયા આવે. બાય ડિફોલ્ટ ટેબલ વન લખેલું છે, ફિલ્ડ વન માં કાંઈ નથી મેં હેડિંગ માર્યું, પણ અહીંયા તમે જુઓ તો 1 2 3 4 5 રેકોર્ડ મેં નાખ્યા. આ છે રેકોર્ડ નેવિગેશન બાર. આનો યુઝ મારે જોવો હોય ને તો મારી પાસે રેકોર્ડ એકથી વધારે હોવા જોઈએ, એટલા માટે મેં એન્ટર કર્યા. તો રેકોર્ડ નેવિગેશન બાર એલાઉઝ ટુ નેવિગેટ થ્રુ રેકોર્ડ્સ વન એટ અ ટાઈમ. એક રેકોર્ડમાં તમે નેવિગેટ કરી શકો છો. હવે સપોઝ અત્યારે મારું કર્સર ક્યાં છે, તો કે ભાઈ પહેલા રેકોર્ડ ઉપર, બરાબર. હવે અહીંયા હું ધ્યાનથી જોઈશ તો હું અહીંયા નેક્સ્ટ આવીશ, હું ક્લિક નીચે કરું છું, યાદ રાખજો. અહીંયા એની ઇમ્પેક્ટ અહીંયા જોવા મળે છે. નેક્સ્ટ, અગેન નેક્સ્ટ રેકોર્ડ આપીશ, અગેન નેક્સ્ટ રેકોર્ડ, નેક્સ્ટ રેકોર્ડ પતી ગયું. તો અહીંયા ક્લિક ધ એરો ટુ નેવિગેટ થ્રુ ધ રેકોર્ડ્સ. ટુ જમ્પ અ સ્પેસિફિક રેકોર્ડ, ટાઈપ ઇટ્સ આઈડી નંબર ઇન ટુ ધ વ્હાઇટ બોક્સ. હવે સપોઝ મારે અહીંયા ત્રીજા રેકોર્ડ પર ડાયરેક્ટ જમ્પ કરવું છે, તો અહીંયા હું ક્લિક કરીશ અને અહીંયા હું ડાયરેક્ટ 3 આપીને એન્ટર આપી દઉં. હું ક્યાં પહોંચી ગઈ? થર્ડ રેકોર્ડ. તો અહીંયા મારે આગળ આવવું છે તો પ્રીવિયસ રેકોર્ડ ઉપર જઈશ, આમ જવું હોય તો નેક્સ્ટ ઉપર જઈશ. ડાયરેક્ટ પેલા રેકોર્ડ ઉપર જવું છે તો મૂવ ફર્સ્ટ રેકોર્ડ, ડાયરેક્ટ છેલ્લા પર જવું છે તો મૂવ લાસ્ટ રેકોર્ડ. તો અહીંયા બહુ ડિટેલમાં નથી આપ્યું, પણ તમે તમારી રીતે લખી શકો છો કે રેકોર્ડ નેવિગેશન બારમાં મેઇન 4 બટન હોય છે, મૂવ ફર્સ્ટ, મૂવ લાસ્ટ, પ્રીવિયસ, નેક્સ્ટ. અને કોઈ પર્ટિક્યુલર રેકોર્ડ પર જવું હોય તો તમે અહીંયા વચ્ચે જે ટેક્સ્ટ બોક્સ છે ત્યાં તમે કોઈ પણ નંબર લખી શકો છો. અહીંયા સપોઝ મેં 2 લખ્યો અને એન્ટર આપ્યું, બીજા રેકોર્ડે હું પહોંચી ગઈ તો અહીંયા પહોંચી ગઈ, કમ્પ્લીટ. પછી રેકોર્ડ સર્ચ બોક્સ. ધ રેકોર્ડ સર્ચ બોક્સ is used to search for any term in the currently open object. The first result that matches your search term will appear highlighted with a yellow border. To navigate program through the additional result, press the enter key. એટલે અહીંયા તમે રેકોર્ડને સર્ચ પણ કરાવી શકો છો. તો અહીંયા તમારે સર્ચ આપ્યું છે, સપોઝ મારે પહોંચવું છે ડી માં, તો એમ એક સર્ચમાં ક્લિક કર્યું ડી, તો ઓટોમેટિક એને શું કર્યું, અહીંયા જુઓ યલો કલરનું હાઈલાઇટ દેખાય છે અહીંયા રેકોર્ડમાં, અને જ્યાં ડી હતું ત્યાં કર્સર અંદર આવી ગયું, ક્લિયર. તો આ છે રેકોર્ડ સર્ચ બટન, કમ્પ્લીટ. એટલે અંદરના કન્ટેન્ટને આધારે કોઈ સર્ચ કરો તો તમે અહીંયાથી ડાયરેક્ટ કરી શકો છો. આગળ જોઈએ આપણે સ્ટેટસ બાર. સૌથી નીચે જે આપ્યું છે ને સ્ટેટસ બાર કહેવાય, અહીંયા મરૂન કલર મારામાં દેખાય છે, તમારે કદાચ કલર જુદો આવતો હોય રેકોર્ડિંગમાં. તો હવે સ્ટેટસ બાર શું કહે છે? તો સ્ટેટસ બાર ઇઝ પ્રેઝન્ટ એટ ધ બોટમ ઓફ ધ વિન્ડો, નીચે તમને અહીંયા જોવા મળે છે. ઇટ ડિસ્પ્લેસ ઇન્ફોર્મેશન અબાઉટ ધ કરન્ટ ડેટાબેઝ, ઇનપુટ્સ બટન ટુ ચેન્જ વ્યૂ. તો અહીંયા તમારે ડેટા શીટ વ્યૂ છે, અહીંયા બટન્સ છે ડેટા શીટ વ્યૂ અને ડિઝાઇન વ્યૂ. તો આ ડિઝાઇન વ્યૂમાં જઈ શકું છું, સેવ કરવું પડશે, ટેબલ વન જ રાખી દઈએ. તો આ ડિઝાઇન વ્યૂ આવી ગયું, અહીંયાથી ફરી પાછું ડેટા શીટ આપીશ. તો ડેટા શીટ એટલે અહીંયા સ્ટેટસ બાર ની અંદર સૌથી પહેલા તો એ નીચે જોવા મળે છે અત્યારે કયા વ્યૂમાં તમે છો એ દેખાડશે, અને એ સિવાય કયા વ્યૂ તમે બદલાવી શકો છો એનું ઓપ્શન તમને અહીંયા બીજા એડિશનલ બટન આપશે. આઈ હોપ કે તમને
आखे आखो कम्प्लीट स्क्रीन समझाई गयो हशे। अत्यारे टॉपिक जे लीधो कयो हतो, कॉम्पोनेंट्स ऑफ एमएस एक्सेस। फरी एक वाले लिए आज छे ने टाइटल बार कहेवाय, ત્યાર બાદ ઓફિસ બટન ની જગ્યા પર અત્યારે ફાઇલ છે, ટેબ, ક્વિક એક્સેસ ટૂલ બાર અહીંયા આવી ગઈ, આ ક્વિક એક્સેસ ટૂલ બાર કહેવાય। ત્યાર બાદ રિબન, નેવિગેશન પેન, રેકોર્ડ નેવિગેશન બાર, આ પડતો છે જે કે જે કમાન્ડ જોવા મળે છે રિબન કહેવાય, આ છે નેવિગેશન પેન છે, આ રેકોર્ડ નેવિગેશન બાર છે, અને નેક્સ્ટ રેકોર્ડ સર્ચ બોક્સ, આ છે સ્ટેટસ બાર, સૌથી નીચે આવું સ્ટેટસ બાર। આઈ હોપ કે તમને સ્ક્રીન કોમ્પોનન્ટ સમજાઈ ગયા હશે। હવે આગળ વધીએ, નેક્સ્ટ આપણે જે લર્ન કરવાનું છે એ છે ટોપિક નંબર ઈ, ક્રિએટિંગ એન્ડ સેવિંગ ટેબલ્સ। તો ટેબલ કેવી રીતે બનાવવું, તો ક્રિએટિંગ એન્ડ સેવિંગ અ ટેબલ। Table stores all the data of the database. To create a table, follow the given steps. On the create tab, in the tables group, click table. અહીંયા create ઉપર જવાનું પહેલા તો એમાં tables option જે આપ્યું છે એમાં table આપ્યું છે। Already table one આપણે બનેલું હતું એને આપણે close કરી નાખીએ। તો by default અહીંયા normally આવે table one. A new table names table 1 appears, table 1 નામનું આવશે। આપણે ઓલરેડી table 1 બનેલું હતું એટલે table 2 આવ્યું, અહીંયા બાય ડિફોલ્ટ જોઈ શકો છો। ક્લિક ફાઇલ, સેવ, સેવ ઇઝ ડાયલોગ બોક્સ વિલ અપીયર। અહીંયા આપણે કંટ્રોલ એસ સિસ્ટમ શીખ્યા છે એટલે ટેબલ નું નામ પૂછશે કયું બનાવવું છે। તો સૌથી પહેલા આપણે બનાવીએ સ્ટુડન્ટ, બરાબર। એન્ટર ધ નેમ ઓફ ધ ટેબલ નેમ, નેમ ઓફ ધ ટેબલ, ક્લિક ઓકે, ટેબલ ઇઝ સેવ્ડ વિથ અ ન્યુ નેમ, ઓકે આપીશ એટલે અહીંયા તમે જુઓ છો ટેબલ 2 લખેલું છે, એ જગ્યાએ અહીંયા સ્ટુડન્ટ લખેલું આવશે। આવી ગયું સ્ટુડન્ટ, ડન। તો આ રીતે આપણે ટેબલ બનાવતા શીખ્યા અને ટેબલને સેવ કરતા શીખ્યા। ઓલ ઓબ્જેક્ટ્સ ઇન ધ ડેટાબેઝ સ્ટોર્સ ઇન અ સિંગલ ફાઇલ એન્ડ ધ ફાઇલ નેમ એક્સટેન્શન ઇઝ MDB। MDB આવશે 2007 પહેલાના વર્ઝન્સમાં, બરાબર। અને અત્યારે આપણે જોયું એ કયું હતું, ACCDB એક્સેસ ડેટાબેઝ। બે પ્રકારના એક્સેશન સાથે થાય છે। નેક્સ્ટ આવે છે અસાઇનિંગ ડેટા ટાઇપ ટુ ધ ફિલ્ડ। હવે આમાં હું ડિઝાઇન વ્યૂમાં જતી રહું છું, હવે અહીંયા વ્યૂમાં જવાનું, ડેટાબેઝ, ડેટાશીટ અને ડિઝાઇન, ડેટાશીટમાં ઓલરેડી છીએ આપણે, ડિઝાઇનમાં ક્લિક કરવાનું। તો અહીંયા બાય ડિફોલ્ટ એક આઈડી નામનું ફિલ્ડ એક્સેસ છે એ તમને આપી જ દેશે, એક ફિલ્ડ, બરાબર। ઓલરેડી તમને રેકોર્ડ કોને કહેવાય, ફિલ્ડ કોને કહેવાય, ડેટા ટાઈપ શું કહેવાય એ આપણને દરેકને ખ્યાલ છે। હવે હું સ્ટુડન્ટ નામનો ડેટાબેઝ બનાવું છું તો સૌથી પહેલા પહેલું ફિલ્ડ હંમેશા કયું આવે, રોલ અંડરસ્કોર નંબર, કારણ સ્પેસ એલાવ કરતું નથી। ડેટા ટાઈપમાં ક્લિક કરીએ એટલે અહીંયા આપણે નંબર ડેટા ટાઈપ રાખશું, ટેક્સ્ટ પણ રાખી શકાય છે કારણ કે રોલ નંબરમાં આપણે કોઈ કેલ્ક્યુલેશન કરવાનું આવશે નહીં, તો ત્યાં હું શોર્ટ ટેક્સ્ટ રાખું છું, બરાબર। પછી આવશે સ્ટુડન્ટ નેમ, તો ખાલી નેમ છે એલાવ નહીં કરે એટલે હું એસ નેમ મૂકી દઈશ, બરાબર। એમાં ફિલ્ડ સાઇઝ તમે ધ્યાનથી જોશો તો 255 છે, ચાલશે શોર્ટ ટેક્સ્ટ ડેટા ટાઈપ। આપણે છે ને જે ડેટા ટાઈપ જોઈને એમાં ખાલી ટેક્સ્ટ જ આવતી 2007 કે પહેલાના વર્ઝનમાં, હવે 2013માં ટેક્સ્ટમાં પણ આપણને બે ઓપ્શન મળે છે, શોર્ટ ટેક્સ્ટ અને લોંગ ટેક્સ્ટ, એટલે
એટલે જે આપણી મેમો ડેટા ટાઈપ હતી ને એ આમાં નીકળી ગઈ. શોર્ટ ટેક્સ્ટ એટલે ટેક્સ્ટ થઈ અને લોંગ ટેક્સ્ટ એટલે મેમો. ઓકે, કારણ કે આમાં કેવું છે કે જેમ જેમ ચેન્જીસ આવે ને અપડેટેડ વર્ઝન, એટલે જૂનું કાંઈ પણ હોય એમાં થોડુંક અપડેશન હંમેશા આવશે. તો હવે આગળ જોઈએ સ્ટુડન્ટ નેમ. એમાં આપણે લિમિટ રાખી શકાય, મેક્સિમમ મારે રાખવું છે. થર્ટી કેરેક્ટર બરાબર, તો એનું ફોર્મેટ મેં રાખી દીધું. હવે આગળ સ્ટુડન્ટ નેમ પછી આપણે લેશું એનો ક્લાસ. એમાં શોર્ટ ટેક્સ્ટ રાખીએ પણ એની લિમિટ રાખી દઈએ વધીને મેક્સિમમ 15 કેરેક્ટર. આટલું મેં કરી નાખ્યું બરાબર. શું કહે છે આમાં, ક્લિક એન્ડ સિલેક્ટ ધ ફિલ્ડ, ક્લિક ઓન ધ ડ્રોપ ડાઉન એરો બોક્સ એન્ડ ડેટા ટાઈપ. એટલે ડેટા ટાઈપમાં એક ડ્રોપ ડાઉન કહેવાય, એના પર ક્લિક કરો ને એટલે આખું લિસ્ટ આવે, એમાં રિલેટેડ ડેટા ટાઈપ પસંદ કરો. સિલેક્ટ ડેટા ટાઈપ ફ્રોમ ધ લિસ્ટ આપણે લઈ લીધી. આગળ શું કહે છે, તો આ રીતે આપણે ટેબલ ક્રિએટ કરવાનું આવે છે. હવે આને હું અગેઇન કંટ્રોલ એસ આપી દઈશ, સેવ થઈ ગયું. હવે આગળ વધીએ આપણે, તો ફરી પાછું ડેટા શીટ વ્યૂમાં જતા રહીએ. અહીં એન્ટ્રી કરી શકાશે હવે. આ ફિલ્ડ હેડિંગ આવી ગયા, રોલ નંબર, સ્ટુડન્ટ નેમ અને ક્લાસ. તો રોલ નંબરમાં હું 1 એન્ટર કરાવીશ, સ્ટુડન્ટ નેમ ની અંદર અમી સંઘવી, ક્લાસ ની અંદર બેકો, સેમેસ્ટર 1. આ રીતે એક એન્ટ્રી મેં કરી નાખી. આ જ પ્રમાણે તમે પણ આગળ જતા ટેબલ બનાવતા શીખશો. આજનું સેશન આપણે આટલું રાખીએ છીએ. વેઇટ, એક જ સેકન્ડ, સેશન પૂરું નથી કરતી, થોડુંક આપણે આજે એડિશનલ બે ટોપિક બીજા લઈ લઈએ, કારણ કે આના રિલેટેડ છે તો તમને ઝડપથી ફાવશે. ટોપિક નંબર 10 ટેક્સ્ટ બુકમાં તમારી પેજ નંબર 21 પર આપેલું છે, વર્કિંગ વિથ ડેટા ઇન્ક્લુડ ઇન્સર્ટ મોડિફાય એન્ડ ડિલીટ ઇન રેકોર્ડ્સ. અહીંયા મેં રેકોર્ડ ઇન્સર્ટ કરતા તમને શીખવા દીધું કે રોલ નંબર 1 માં આપણે નામ લખો મી સંઘવી અને બીકોમ સેમેસ્ટર 1 ક્લાસ મૂકી દીધો આપણે બરાબર. 1 ની જગ્યાએ ત્યારે આપણે સેકન્ડ ચાર્જ બીકોમ સેમ 2 મૂકી દઈએ. કમ્પ્લીટ. આફ્ટર ફાઇનલાઇઝિંગ ધ સ્ટ્રક્ચર ઓફ ધ ટેબલ, સ્ટ્રક્ચર એટલે જે ડિઝાઇન વ્યૂમાં આપણે બનાવ્યું, વી કેન ઇન્સર્ટ મોડિફાય એન્ડ ડિલીટ. ફર્સ્ટ ઇન્સર્ટ રેકોર્ડ જે આપણે ઓલરેડી જોઈ લીધું. ઓકે, ટુ ઇન્સર્ટ ન્યૂ રેકોર્ડ ઇન ધ ટેબલ, પ્લેસ ધ કર્સર એટ ધ લાસ્ટ વેલ્યુ ઓફ ધ લાસ્ટ ફિલ્ડ કોલ એન્ડ સિમ્પલી પ્રેસ ધ ટેબ. હવે અહીંયા હું છું, આ લાસ્ટ વેલ્યુ કહેવાય, અહીંયા ટેબ આપીશ એટલે ઓટોમેટિક હું અહીંયા આવી ગયું. ફરી પાછી ટેબ આપીશ, સેકન્ડ રેકોર્ડ નાખું છું, અહીંયા આપણે નાખીએ ક્લાસ. હવે આપણે બીબીએ નું લઈ લઈએ, કોઈને ખોટું ના લાગવું જોઈએ, મારે તો બેને સાચવાના, બીકોમ બીબીએ બરાબર ને બરાબર. હવે ફરી પાછું રેકોર્ડ એન્ટ્રી કરું છું તો અહીંયા લાસ્ટ ઉપર ક્લિક કરીને ટેબ આપીશ તો ઓટોમેટિક નીચે નવો રેકોર્ડ આવી જશે. ઓકે, ટુ ઇન્સર્ટ અ ન્યુ રેકોર્ડ ઇન અ ટેબલ, પ્લેસ ધ કર્સર એટ ધ લાસ્ટ વેલ્યુ ઓફ ધ લાસ્ટ ફિલ્ડ કોલમ એન્ડ સિમ્પલી પ્રેસ ધ ટેબ કી. આપણે ટેબ કી આપી અને અંદર રેકોર્ડ નવો આવી ગયો. Once the data type of the column are set, then you are ready to enter the record. Wait. Well, the data type set થઈ ગઈ એટલે તમે અંદર વેલ્યુ નાખી શકો છો. ફોર એક્ઝામ્પલ આઈ એમ ટેક્સ્ટ ટાઈપ છે 3 માં એટલે કોઈ વાંધો નહીં. ટુ એડ ધ રેકોર્ડ ટુ ધ ટેબલ, ઓપન ધ ટેબલ ઇન ડેટા શીટ વ્યૂ. આપણે ઓલરેડી ડેટા શીટ વ્યૂમાં ઓપન કરેલું છે. It is a default view of the table, default view banaye che. It shows the record and allows you to add or modify the record in the table. To insert record in a table, follow the steps. Repeat kida che ne? On the design
tab to view group, click view drop down arrow. એટલે અહીંયા વ્યૂ પર જશો એટલે અત્યારે આપણે આ ડ્રોપ ડાઉન એરો આવ્યું. ડિઝાઇનમાં સપોઝ છીએ આપણે તો વ્યૂમાં જવાનું અને ડેટા શીટ વ્યૂ સિલેક્ટ કરવાનું. ઉપર આપણે ડાયરેક્ટ એન્ટ્રી કરતા શીખ્યા. અહીંયા આ જે સ્ટેપ્સ આપ્યા છે એ એવા છે કે આપણે હજી પહેલી વખત ટેબલ ડિઝાઇન કર્યું એટલે આ ડિઝાઇન વ્યૂમાં છે રોલ નંબર નામ અને ક્લાસ આપણે એન્ટર કર્યું. આપણે એની અંદર વ્યૂ ઉપર ક્લિક કરશું ઓપ્શન ઉપર એટલે એમાં ડેટા શીટ વ્યૂ શું લખ્યું છે અહીંયા સિલેક્ટ ડેટા શીટ વ્યૂ ટેબલ ઓપન્સ ઇન ડેટા શીટ વ્યૂ એટલે ડેટા શીટ વ્યૂ ઉપર ક્લિક કરો એટલે ફરી પાછું ડેટા શીટ વ્યૂમાં આવી ગયું. એન્ટર ધ વેલ્યુ ઇન ધ ફિલ્ડ પ્રેસ ટેબ કી ટુ એન્ટર વેલ્યુ ઇન ધ ફિલ્ડ આમાં એન્ટર કરો. અગેન નવું જોઈએ છે તો ફરી પાછું ટેબ આપો ત્રીજો રેકોર્ડ માંગશે. ત્રીજી એન્ટ્રી કરો ફરી પાછા તમે આગળ વધો છો ચોથી એન્ટ્રી કરો ટેબ આપતા જાઓ. સિમિલરલી એન્ટર ડેટા ઇન ધ રિમેનિંગ ફિલ્ડ અને આ જ પ્રમાણે બાકીના ટેબલમાં એન્ટર ફિલ્ડમાં એન્ટર કરશો. We can view the records, record numbers at the bottom of the screen. Then record navigation bar. અહીંયા આપણે ટોટલ ચાર રેકોર્ડ નાખ્યા છે એટલે 1, 2, 3 ડેટા નાખો અને ચોથું એટલે ટોટલ ચાર ગણે એટલે ચાર દેખાડે છે. એ સિવાય ટુ ઇન્સર્ટ અ ન્યુ રેકોર્ડ ગો ટુ હોમ ટેબ રેકોર્ડ ગ્રુપ એન્ડ ક્લિક ઓન ન્યુ. ધ કર્સર ગોઝ ટુ ધ એન્ડ ઓફ ધ ટેબલ એન્ડ એટ ધ રેકોર્ડ. આ સિવાય તમારે અહીંયા ધ્યાનથી જોશો તો લાસ્ટ રેકોર્ડ ઉપર હું છું અહીંયા અને આ ના પર હું ક્લિક કરીશ ન્યુ આપ્યું છે અહીંયા એટલે નવો રેકોર્ડ એડ થઈ જશે. ફરી પાછું અહીંયા એન્ટ્રી કરીશું અને અહીંયા ન્યુ આપ્યું છે એના પર ક્લિક કરીશ ન્યુ બ્લેન્ક રેકોર્ડ. નેવિગેશન બાર થોડી વાત છે નીચે ધ્યાનથી જુઓ અહીંયા ક્લિક કરું એટલે નવો રેકોર્ડ આવી જાય છે. બે રીતે શીખ્યા. અહીંયા લાસ્ટ કોલમ ફિલ જે એમાં ટેબ આપો તો પણ નવો રેકોર્ડ આવે અને નીચે નેવિગેશન બાર માંથી પણ આવી શકશે. ઓકે પ્રેસ ધ ટેબ કી સોરી ટુ ઇન્સર્ટ અ ન્યુ રેકોર્ડ ગો ટુ હોમ ટેબ રેકોર્ડ ગ્રુપ એન્ડ ક્લિક ઓન ધ ન્યુ. હોમ ટેબમાં અહીંયા રેકોર્ડ આપેલું છે એની અંદર તમે કરાવી શકશો. અત્યારે આપણે નીચેથી જોયું એડ ધ રેકોર્ડ પ્રેસ ધ ટેબ કી ટુ મૂવ ટુ ધ નેક્સ્ટ ફિલ્ડ. આગળના ફિલ્ડ પર જવું હોય તો ટેબ કી એકની એક વસ્તુ રિપીટ જ આવી છે હું નથી લેતી. ઇફ યુ પ્રેસ ધ ટેબ કી ઓન ધ લાસ્ટ ફિલ્ડ ધ કર્સર ઓટોમેટિકલી જમ્પ્સ ટુ ધ નેક્સ્ટ ફિલ્ડ. અહીંયા આપણે જઈએ છીએ આ લાસ્ટ ફિલ્ડ કહેવાય અને ટેબ આપું છું તો ઓટોમેટિક નવા રેકોર્ડ નેક્સ્ટ રેકોર્ડ ઉપર જમ્પ કરશે. હવે નેવિગેશન માટે બીજું શું કરાય તો ઇફ યુ પ્રેસ ધ ટેબ કી એ તો થઈ ગયું. આપણે પ્રેસ ધ હોમ કી ટુ ગો ધ ફર્સ્ટ ફિલ્ડ ઓફ ધ કરંટ રેકોર્ડ. અત્યારે હું સપોઝ અહીંયા છું અને મારે અહીંયા જવું છે તો હું તમારા કીબોર્ડમાં હોમ આપેલું હશે બરાબર તો એ હોમ કી પ્રેસ કરશો એટલે તમે શરૂઆતમાં આવી જશો બરાબર. પ્રેસ એન્ડ કી ટુ ગો ટુ ધ લાસ્ટ ફિલ્ડ ઓફ ધ કરંટ રેકોર્ડ. એન્ડ કી પ્રેસ કરશો એટલે તમે લાસ્ટ રેકોર્ડ પર પહોંચી જશો. શિફ્ટ પ્લસ ટેબ ટુ મૂવ ધ પ્રીવિયસ ફિલ્ડ. શિફ્ટ અને ટેબ આપીએ તો આપણે આગલા રેકોર્ડ પર જઈ શકીએ. આગળ વધવું હોય તો ટેબ આપવાની રિવર્સ આવવું હોય તો શિફ્ટ ટેબ. તો આ નેવિગેશન છે બરાબર. મોડિફાઈંગ રેકોર્ડ આગળ વધીએ. આફ્ટર એન્ટરિંગ ડેટા સમટાઈમ્સ ઇટ ઇઝ રિક્વાયર્ડ ટુ મેક ચેન્જીસ. હવે ચેન્જીસ હું તમને ડાયરેક્ટ સમજાવું છું. આમ ઘણા બધા સ્ટેપ્સ આપ્યા છે સ્ક્રીન ઉપર મેં સ્ટેપ્સ એટલે રાખ્યા છે તમારી પાસે ઓલરેડી ડેમો છે. એક્ઝામમાં ખાલી 5 માર્કમાં હાઉ ટુ મોડિફાય રેકોર્ડ પૂછી લેશું તો અહીંયા વર્ડમાં તમને જે દેખાય છે એ સ્ટેપ્સ તમારે લખવાના રહેશે. હું તમને પ્રેક્ટિકલી થોડું ઝડપથી બતાવું છું. અહીંયા હું ક્લિક કરીશ. અહીંયા સપોઝ મારે અમી નથી રાખવું બીજું નામ બદલાવું છે તો અહીંયા નામ બદલાવીને હું ચેન્જ કરી નાખીશ બરાબર. હવે અહીંયા મારે લેન્થ વધારવી છે તો હું અહીંયા લેન્થ વધારી નાખીશ. તો ચેન્જ કરવું હોય મોડિફાય કરવું હોય તો તમે અંદર જઈને ક્લિક કરી શકો છો. To modify or update records, simply scroll through the records or use the navigation button to find the record to edit. મતલબ તમારે આ તો મારી પાસે સિલેક્ટેડ બે જ રેકોર્ડ નાખ્યા છે એટલે મને ખબર છે પણ મારે 1000 એન્ટ્રી છે 5000 એન્ટ્રી છે તો હું અહીંયા સર્ચમાં ક્લિક કરીને ડાયરેક્ટ વેલ્યુ નાખી શકું છું. તો એ વેલ્યુ ફાઇન્ડ કરી નાખશે. 50000 રેકોર્ડ છે એમાં પણ આ સિમિલર વેલ્યુ ફાઇન્ડ કરી શકશે. ઓકે અને પછી તમે એમાં ચેન્જીસ કરી શકશો.
Click the cell where you want to make changes. A pencil icon appears to indicate the edit mode. तो मैं जसो એટલે અહીંયા કહે છે કે પેન્સિલ આઇકન દેખાશે, આપણે આ નથી દેખાતો, કોઈ ઇશ્યુ નથી, બધું સેમ ટુ સેમ હોવું જરૂરી નથી. આપણે જોવાનું શું છે કે મોડિફિકેશન થાય છે કે તો એ થઈ જાય છે કમ્પ્લીટ. ટાઈપ ધ ઇન્ફોર્મેશન ઇન ટુ ધ ફિલ્ડ, જે ચેન્જીસ કરવા હતા મેં કરી નાખ્યા, મેં સપોઝ આ નામ બદલી નાખ્યું. ઓકે, ક્લિક આઉટસાઇડ ધ રેકોર્ડ રો ટુ એપ્લાય ધ ચેન્જ. બાર તમે ક્લિક કરશો એટલે ઓટોમેટિક ત્યાં ચેન્જ એપ્લાય થઈ જશે. બરાબર, આગળ વધીએ. ડિલીટ રેકોર્ડ, હવે મારે આ રેકોર્ડ વધારાના છે નથી જોતા, તો આ રેકોર્ડ હું ક્લિક કર્યું. મેં અહીંયા ધ્યાનથી જોશો તો રાઈટ ક્લિક કરવાની અને ડિલીટ રેકોર્ડ નું ઓપ્શન આપણને મળે છે. ઓકે, તો ડિલીટ રેકોર્ડ આપી દઈશ, તો ડિલીટ થઈ ગયું. મેસેજ આવશે, યુ આર અબાઉટ ટુ ડિલીટ વન રેકોર્ડ. મારા સ્ક્રીન પર મેસેજ આવે છે, શીટ સ્ક્રીન મેં શેર નથી કરી એટલા માટે. ઓકે, ફરી એકવાર સ્ક્રીન શેર કરી નાખું એટલે આવી જાય. હા, આ રીતે તમારે આવશે. ઇફ યુ ક્લિક યસ, યુ વિલ નોટ બી એબલ ટુ અનડુ ધ ડિલીટ ઓપ્શન. એક વખત ડિલીટ કર્યા પછી ફરી પાછું અનડુ નહીં થાય. યસ આપીશ એટલે ડિલીટ થઈ ગયું. ઓકે, આમ ઇઝીલી તમને સમજાયું છે, એ જ વસ્તુના સ્ટેપ આમાં લખેલા છે. ડિલીટ ધ રેકોર્ડ, સિલેક્ટ ધ રેકોર્ડ બાય ક્લિકિંગ ઓન ધ ગ્રે બોક્સ બિફોર ધ ફર્સ્ટ કોલમ ઓફ ધ રેકોર્ડ ગેટ સિલેક્ટેડ, પ્રેસ ડિલીટ કી. ડિલીટ કી તમારે પ્રેસ કરવાની રહેશે. ઓર સિલેક્ટ ડિલીટ ફ્રોમ ધ હોમ ટેબ રેકોર્ડ ગ્રુપ. અહીંયા આપણે આ સિલેક્ટ કરીએ છીએ તો આ રીતે ડિલીટ થઈ ગયું છે. અને સ્ટેપ આમાં સેમ ટુ સેમ છે, હું રિપીટ નથી કરતી. તમે એક્ઝામમાં પૂછાય તો લખવાના રહેશે તમારે જાતે. ક્લિક કરો, આ રીતે કરો, ડિલીટ થઈ જશે. હવે થોડુંક ઝડપ લઈ લે છે, ટાઈમ પર વધી ગયો છે. નેવિગેટિંગ ડેટાબેઝ ઇન્ક્લુડિંગ રેકોર્ડ ફાઇન્ડ એન્ડ રિપ્લેસ. તો અહીંયા નેવિગેટ કરવું હોય તો અહીંયા તમારે ફાઇન્ડ બટન આપેલું છે, એના પર ક્લિક કરશો અને અહીંયા ફાઇન્ડ મોડ શું ફાઇન્ડ કરવું છે તો કે સેમેસ્ટર ટુ. ફાઇન્ડ નેક્સ્ટ આપું છું, જ્યાં જ્યાં હશે ત્યાં એ મને દેખાડશે કમ્પ્લીટ. આને કહેવાય ફાઇન્ડ. હવે મારે બદલાવવું છે તો એના માટે હું રિપ્લેસ સાથે જ આપેલો છે અહીંયા કમાન્ડ. અહીંયા સેમ ટુ છે એના બદલે સેમેસ્ટર વન કરું છું. રિપ્લેસ ઓલ આપીશ તો રિપ્લેસ થઈ જશે, જેટલા ચેન્જીસ છે એ સ્ક્રીન ઉપર દેખાડશે. તો આ રીતે તમે ફાઇન્ડ અને રિપ્લેસ કરી શકો છો. આના સ્ટેપ્સ આમાં બધા આપેલા છે કે અહીંયા ક્લિક કરો, અહીંયા ક્લિક કરો, અહીંયા ક્લિક કરો. મેં તમને ઇઝીલી સમજાવી દીધું છે, આ પ્રમાણે ખાસ તમે પ્રેક્ટિસ કરજો. ફરી પાછું હું નવી સ્ક્રીન શેર આમાં કરી નાખું, કદાચ ન આવી હોય તો. આ રીતે ફાઇન્ડ અને રિપ્લેસ વાળી કમ્બાઈન્ડ સ્ક્રીન આવશે. ફાઇન્ડ વોટમાં સેમ ટુ ફાઇન્ડ કર્યું, રિપ્લેસમાં સેમ વન ચેન્જ કર્યું, એટલે અહીંયા સેમેસ્ટર ટુ ની જગ્યાએ સેમેસ્ટર વન આવ્યું. ઓકે, આ સાથે આજનું સેશન હું કમ્પ્લીટ કરું છું. પ્લીઝ બે સેફ, સ્ટે હોમ. આઈ રિક્વેસ્ટ યુ. સ્ટાર્ટિંગમાં મેં માસ્ક પહેર્યું હતું, એક જ વસ્તુ કે આજે હું કરું છું, આ જ વસ્તુ મારા સ્ટુડન્ટ પણ ફોલો કરવા જોઈએ, તો આ વસ્તુ તમારે પણ કરવાની છે. આઈ રિક્વેસ્ટ યુ. ઓકે, સ્ટે સેફ.